કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા. શિલ્પાસ કિચન રેસિપીઝમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આમ તો તમને આગળ પોસ્ટર જોઈને જ ખબર પડી ગઈ હશે કે આપણે આજે લોઢીમાં કેક બનાવવાના છીએ. તે ખૂબ જ સરસ સોફ્ટ પણ બનશે અને બાળકોને ક્યારેક કેક ખાવાનું મન થાય તો આ રીતે થોડી કેક વાટકીમાં બનાવી આપી શકો છો. તો મિત્રો, આપણે બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો વિડીયો જોયા પછી વિડીયો ગમે તો લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવી રેસીપીનો વિડીયો તમારી પાસે તરત પહોંચી શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલાં અહીંયા મેં 50 ગ્રામ ડાર્ક ચોકલેટ લીધી છે. આજે આપણે ચોકલેટ કેક બનાવીશું. તો પહેલાં ચોકલેટને મેલ્ટ કરી લઈએ. ચોકલેટને મેલ્ટ કરવા માટે તપેલીમાં ગરમ પાણી મૂકવાનું છે અને એક બાઉલમાં આ રીતે ઉપર પાણી નાખ્યા વિના જ ચોકલેટ નાખી દઈશું. એની વરાળેથી જ ચોકલેટ ગરમ કરવાની છે. જે ઉપરનું બાઉલ છે એ પાણીની અંદર જરાય અડવું ન જોઈએ. હવે અહીંયા 50 ગ્રામ ચોકલેટ લીધી હતી અને 1/4 કપ આપણે ઓઇલ લેવાનું છે. તમે કોઈ પણ ઓઇલ લઈ શકો છો, પણ એમાં ફ્લેવર ન આવવી જોઈએ, સ્મેલ ન આવવી જોઈએ, અથવા તમે બટરનો પણ યુઝ કરી શકો છો. હવે 1/2 કપ આપણે સુગર પાવડર લઈશું. અહીંયા ઘરે જે દળેલી ખાંડ હોય છે, ઘરની ખાંડ વાપરીએ છીએ એ જ આપણે દળી અને લઈ લેવાની છે. એ બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. બધું સરસ મિક્સ થઈ જાય એટલે થોડું વેનીલા એસેન્સ નાખીશું. ભલે ચોકલેટ કેક બનાવીએ છીએ પણ વેનીલા એસેન્સનો ટેસ્ટ મને વધારે ભાવે છે. જો તમને વધારે ચોકલેટી બનાવવી હોય તો તમે ચોકલેટનું એસેન્સ પણ નાખી શકો છો. હવે એ આપણે કમ્પ્લીટ થઈ ગયું અને ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ બનાવીએ છીએ. તો કપ એક મેંદો નાખેલો છે, 2 ટેબલ સ્પૂન આપણે કોકો પાવડર નાખીશું અને 1 ટીસ્પૂન આપણે બેકિંગ પાવડર નાખીશું. ત્યાર પછી 1/2 ટીસ્પૂન બેકિંગ સોડા નાખીશું. મિત્રો, 1 કપ મેંદાના લોટમાં આ પરફેક્ટ માપ છે. અને ત્યાર પછી એને ચાળી લઈશું. કોકો પાવડર તમે થોડો ઓછો કરવો હોય તો તમે કરી શકો છો, 1 ટીસ્પૂન નાખી શકો છો. હવે સરસ ચડાઈ ગયું છે. ચાળવું ખૂબ જરૂરી છે કારણ કે એમાં જે એર ભરાય છે એના હિસાબે આપણી જે કેક છે એ સરસ ફૂલાય છે. અને ત્યાર પછી આપણે 1/2 કપ એની અંદર મિલ્ક નાખીશું અને મિલ્ક નાખતા જઈશું, ધીમે ધીમે નાખવાનું છે. આ રીતે બેટર બનાવી લઈશું. જે આપણું કેકનું આપણે ચોકલેટ ઓગાળી હતી, મેલ્ટ કરી હતી, એમાં જ બધું બેટર બનાવી લીધું હતું. ત્યાર પછી આપણે વાટકીમાં બનાવવાના છીએ એટલે સૌથી પહેલાં વાટકીને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે અને આ રીતે મેંદો છાંટી લેવાનો છે. અને વાટકીને એક્સ્ટ્રા મેંદો હતો એ આ રીતે વાટકીને ઊંધી વાળી અને કાઢી લઈશું. હવે વાટકીમાં આપણે જે કેકનું બેટર બનાવેલું હતું એ નાખી દઈશું. મિત્રો, તમને થશે કે બેટર તો વધારે હતું, તો બીજું જે બેટર છે ને એની હું ઇન્સ્ટન્ટ કેક બનાવવાની છું માઇક્રોવેવમાં, માત્ર 3 જ મિનિટમાં. જો એની રેસીપી જોવી હોય તો મને કમેન્ટમાં યસ લખજો. અને આ રીતે વાટકીને થોડું ટેપ કરી લઈશું જેથી એમાં એર બબલ્સ હોય તો એ નીકળી જાય. હવે આ રીતે મેં નોર્મલ જે લોઢી હોય છે, આપણે રોટલી કરીએ છીએ, એને ગરમ કરી લીધી હતી થોડી, અને એમાં જે ઓલું સ્ટેન્ડ આવે છે સ્ટેન્ડ રાખી અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે રાખી દેવાનું છે અને ઢાંકીને લગભગ 30 મિનિટ સુધી રાખી દઈશું. અહીંયા 30 મિનિટ થઈ ગઈ છે અને ચેક કરી લઈએ. જુઓ, અહીંયા ટૂથપીકથી હું ચેક કરું છું અને ટૂથપીક એકદમ સરસ ક્લીન બહાર આવે છે. આ રીતે ક્લીન બહાર આવે એટલે સમજી લેવાનું કે આપણી કેક તૈયાર છે. મિત્રો, આપણી કેક સરસ ઠંડી પણ થઈ ગઈ છે. બહુ વધારે વાર ઠંડી નહીં થવા દેવાની. થોડી ઠંડી થાય એટલે તરત અનમોલ્ડ કરી લેવાની છે. થોડું આ રીતે ચપ્પુથી સાઈડની એની જે કોર્નર છે એને લઈ લઈશું અને કોઈપણ ડીશમાં આ રીતે વાટકી રાખી અને ટેપ કરીશું. થોડું ટેપ કરીશું એટલે એ સરળતાથી નીકળી જશે. જુઓ તમે, છે એકદમ સરળતાથી નીકળી ગઈ છે. અને તમે જોયું જ પહેલાં જ કે આપણી કેક કેટલી સ્પોન્જ બની છે. જો એકદમ સ્પોન્જી કેક બની છે. આ રીતે તમે બાળકોને ફટાફટ કેક બનાવી શકો છો. અને આ કેકનો યુઝ મેં પુલઅપ મી કેક બનાવવા માટેનો યુઝ કર્યો હતો. હવે એ પણ જોઈ લઈએ કે પુલ મી અપ કેક છે એ કેવી બની છે અને કેવી રીતે કરવાની છે. તો પુલ મી અપ કેક, અહીંયા જે આપણે વ્હાઇટ ચોકલેટ આવે છે એને મેલ્ટ કરી અને એમાં થોડું એવું ક્રીમ નાખવાનું છે, 2 ચમચી જેટલું, અને પછી મેલ્ટ કરવાની છે. ત્યાર પછી જે ડાર્ક ચોકલેટ છે એમાં પણ 2 ચમચી આપણી ફ્રેશ ક્રીમ આવે છે એ નાખવાની છે અને પછી મેલ્ટ કરવાની છે. આ રીતે મેલ્ટ કરી અને ત્યાર પછી ઉપર આપણે વર્મિસેલી નાખી દઈશું. વર્મિસેલી જે કલરની ચોકલેટ આવે છે તો એ નાખી તમે કોઈ પણ વસ્તુ નાખી શકો છો.
એમાં તમે જેમ્સ પણ નાખી શકો છો કે ગ્લિટર પણ નાખી શકો છો, જે ખાવાની જરી આવે છે. તો આ રીતે મેં સ્ટાર રાખી દીધો છે અને હવે એને પુલ કરીએ આપણે તો કેવી બની છે જુઓ તમે, એકદમ સરસ. ક્યારેક તમારે મિની કેક બનાવી અને બર્થડે સેલિબ્રેટ કરવું હોય તો તમે આ રીતે કેક બનાવી અને બર્થડે સેલિબ્રેટ કરી શકો છો. તમે આ સ્ટારની જગ્યાએ કાંઈ પણ બીજું પણ રાખી શકો છો જે તમને ગમે. અહીંયા મારે થોડી ચોકલેટ ઓછી પડી છે એટલે હું ફરતી બાજુ સ્પ્રેડ કરી દઉં છું, પણ બાકી કેક ખૂબ જ સરસ બની છે. મને એકદમ કેક બહુ ભાવી અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે. તો આ રીતે તમે એક વખત ટ્રાય કરજો. અને તમને પ્રશ્ન થતો હોય કે ઓડી નાની કેક બનાવવાની હોય અને 1 કપનું આપણે આટલું બધું બેટર તૈયાર કરી અને પછી બીજા બેટરનું શું કરવાનું, તો એ બેટર તમે એટલું બધું ન બનાવવું હોય તો તમે એનું પ્રીમિક્સ બનાવીને રાખી શકો છો. જે આપણે ચોકલેટને મેલ્ટ કરી અને બનાવેલું હતું એનું પણ તમે અલગ રાખી શકો છો. અને બીજું જે આપણે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ બનાવીને રાખ્યા હતા એ પણ તમે મિક્સ કરી અને રાખી શકો છો ફ્રીજમાં. એ જરાય બગડશે નહીં. લગભગ 15થી 20 દિવસ સુધી તમે એને સ્ટોર કરીને રાખી શકો છો. અને જ્યારે પણ તમને કેક ખાવાનું મન થાય ત્યારે બંને પ્રીમિક્સ જે છે એ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ અને વેટ ઇન્ગ્રીડિયન્ટ્સ બંને હાફ મિક્સ કરી અને જરૂર પૂરતું મિલ્ક નાખી અને બેટર તૈયાર કરી અને આ રીતે તમે બનાવી શકો છો. મિત્રો, રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂર કહેજો. અને હા મિત્રો, તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.